સ્વાગત છે તમારું ધ ફૂડી કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું કોબીજના મુઠિયા બનાવવાની રેસીપી, જે તમે એકવાર બનાવશો તો મંચુરિયન પણ ભૂલી જશો તેવા આપણે મુઠિયા બનાવવાના છે। આજે એકદમ નવી જ રીતે બનાવવાના છે, તો વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ। કોબીજના મુઠિયા બનાવવા માટે સામગ્રી જણાવી દઉં છું। આ મેં એક વાટકી કોબીજ લીધેલી છે, ઝીણી સમારી દીધેલી છે, 2 લીલા મરચાં સમારેલા લીધા છે, 1 ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને આપણે મોળું દહીં લીધેલું છે। આ આપણે લોટ લીધેલો છે ચોખાનો 1 ચમચી જેટલો, 1 મોટી ચમચી જેટલો। આ મકાઈનો લોટ લીધેલો છે 1 મોટી ચમચી જેટલો અને આપણે ઘઉંનો લોટ લીધેલો છે 3 મોટી ચમચી જેટલો। અને બીજી જે વસ્તુ જોશે હું તમને આગળ વિડીયોમાં જણાવતી રહીશ। તો સૌથી પહેલા આપણે લોટ બાંધવાનો છે મુઠિયા બનાવવા માટે। એટલે આપણે કોબીજ લઈ લઈશું એક વાટકામાં। એની અંદર આપણે ઘઉંનો લોટ એડ કરીશું, મકાઈનો લોટ એડ કરી દઈશું। આપણે 2 ચમચી જેટલો લોટ લીધેલો છે। આપણે ચોખાનો લોટ એડ કરી દઈશું। હવે આપણે ખાંડ એડ કરી દઈશું, મરચાં એડ કરી દઈશું અને 2 ચમચી જેટલું આપણે દહીં એડ કરી દઈશું। આપણે મોરું દહીં લીધેલું છે અને હવે જે આપણે ઘરમાં જે મસાલા નાખીએ છીએ તે જ આપણે અંદર યુઝ કરવાના છે। હવે આની અંદર આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું। હવે આપણે મિક્સ કરી દઈશું। પછી આપણે જે બીજા મસાલા એડ કરવાના છે તે એડ કરી દઈશું। આ લોટ આપણે નાખીશું એટલે સરસ ટેસ્ટ આવશે મુઠિયાનો। હવે આપણે 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું, 1 ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈશું, 1 મોટી ચમચી ધાણા જીરું એડ કરી દઈશું, થોડો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું। પછી આપણે મિક્સ કરી દઈશું। આપણે મિક્સ કરી દઈશું। હવે આપણે થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું। એકદમ ઢીલો ના બાંધાય તેનું ધ્યાન રાખવાનું છે। સરસ મેં હાથેથી આમ લોટને બધું મિક્સ કરી દીધેલું છે। આ કોબીજમાંથી પાણી છૂટે તેટલા માટે આપણે બહુ પાણી એડ નથી કરવાનું, આપણે થોડું જ પાણી એડ કરવાનું છે। 1 ચમચી જેટલું જ આપણે પાણી એડ કરવાનું છે। સરસ રીતે મેં લોટ કરી દીધો છે મિક્સ। આપણે આવી રીતના હાથેથી ગોળ મુઠિયા બનાવી દઈશું અને સાઈડમાં મૂકી દઈશું। પછી એને વરાળથી બફાવા દઈશું। આવી રીતના આપણે એક જ સાઈઝના બનાવીશું, હાથેથી જ આપણે દબાઈને બનાવવાના છે। આવી રીતના આપણે બધા મુઠિયા બનાવી દઈશું। તમારે ગોળ રાખવા હોય તો તમે ગોળ રાખી શકો છો। આપણે મુઠિયા બનાવી દીધેલા છે। હવે આપણે આને વરાળથી બફાવા દઈશું। વરાળથી બફાવા માટે મેં ગેસ ઉપર એક કડાઈ લીધેલી છે। કડાઈમાં મેં પાણી નાખેલું છે 1 ગ્લાસ જેટલું અને આપણે જાળી મૂકેલી છે। આવી રીતના જો તમારી જોડે કુકર હોય ઢોકળાનું તો તમે એમાં પણ કરી શકો છો અને કડાઈમાં પણ કરી શકો છો। થોડું ગરમ થવા દઈશું આને, પછી આપણે આ મુઠિયા બનાવેલા છે તે અંદર વરાળથી બફવા માટે મૂકી દઈશું। આવી રીતના આપણે મૂકી દઈશું। હવે આપણે આને વરાળથી બફવા દઈશું। એક ઢાંકણ ઢાંકી દઈશું, 5 થી 10 મિનિટ માટે બફવા દઈશું ધીમો ગેસ ઉપર। આપણા મુઠિયા સરસ રીતે બફાઈ ગયા છે। હવે આપણે નીકાળી લઈશું પ્લેટમાં અને પછી આપણે વઘાર કરી દઈશું। આપણે મુઠિયા ઠંડા થઈ ગયા છે। હવે આપણે આને વઘારવા માટે કડાઈમાં 1 પરી જેટલું આપણે તેલ લીધેલું છે, એને ગરમ થવા દઈશું। હવે એની અંદર આપણે થોડી રાઈ એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી જ આપણે રાઈ એડ કરવાની છે। હવે આપણે થોડું જીરું એડ કરી દઈશું।
એક લાલ મરચું એડ કરી દઈશું, તમાલપત્ર એડ કરી દઈશું અને એને મિક્સ કરી દઈશું, સરસ રીતે શેકાવા દઈશું. દહીંને આપણે ફૂટવા દઈશું. એની અંદર આપણે લસણની કળી એડ કરીશું. મેં 3-4 કરી લીધેલી છે અને ઝીણા કટકા કરી દીધેલા છે. આનો ટેસ્ટ બહુ સરસ લાગશે એટલે. અને જો તમે લસણ ના ખાતા હોય તો ના એડ કરો તો પણ ચાલે. હવે આપણે મુઠિયા એડ કરી દઈશું. આપણે ઉપરથી ખાંડ એડ નથી કરવાની. ખાંડની જગ્યાએ આપણે કેચઅપ એડ કરવાના છીએ. 2 ચમચી જેટલો કેચઅપ એડ કરશું. થોડો આપણે સોયા સોસ એડ કરીશું, 1 ચમચી જેટલો, અને મિક્સ કરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ઉપરથી આપણે થોડા તલ એડ કરી દઈશું. એકદમ સરસ રીતે આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ મંચુરિયન જેવા લાગે છે. ખાવામાં પણ સરસ ટેસ્ટ આવશે. હવે આપણે ઉપરથી થોડી કોબીજ એડ કરી દઈશું. એકદમ હેલ્ધી નાસ્તો બન્યો છે, ખાવાની પણ મજા આવશે તમને. હવે આપણે આને સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. એકદમ નવી સ્ટાઇલમાં બનાવ્યા છે. મંચુરિયન પણ તમે ભૂલી જશો તેવા બન્યા છે. એટલે ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો, તમને મજા આવશે ખાવાની. અને જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે મળીએ આપણે એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.